કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે ગુજરાતનો મહત્વનો એક જિલ્લો બનાસકાંઠા જિલ્લા વિશેની માહિતી મેળવવાની છે. તો મિત્રો તમે એમાં જેમાં પહેલી વખત આવ્યો હોય નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે. સબસ્ક્રાઈબર તો ફ્રી છે ને બાજુમાં નાનો તો બેલ આવશે તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી, બનાસકાંઠા જિલ્લા વિશેની માહિતી. 1 નંબર, દાંતીવાડા બંધ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો જશે બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા બંધ આવેલો છે. 2 નંબર, આશાપુરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? આશાપુરની ટેકરીઓ તો બનાસકાંઠા જિલ્લામાં આશાપુરની ટેકરીઓ આવેલી છે. 3 નંબર, બનાસ ડેરી કયા શહેરમાં આવેલી છે? બનાસ ડેરી તો પાલનપુર બનાસકાંઠામાં આવેલી છે. 4 નંબર, કયા જિલ્લામાં સૂકા ઝાખરાવાળા જંગલો આવેલા છે? તો બનાસકાંઠામાં આવેલા છે. 5 નંબર, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો બનાસ. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? બનાસ નદી છે. 6 નંબર, બનાસકાંઠા જિલ્લામાં કઈ જગ્યાએ કૃષિ યુનિવર્સિટીનું વડું મથક આવેલું છે? તો દાંતીવાડા. 1973માં તેમની સ્થાપના કરવામાં આવી છે. ખાસ રીતે બનાસકાંઠા કૃષિ યુનિવર્સિટીનું વડું મથક દાંતીવાડા આવેલી છે અને આયુર્વેદિક યુનિવર્સિટી જામનગરમાં છે. 7 નંબર, બનાસકાંઠામાં આવેલી કુંભારિયા દેરાસરો કોણે બંધાવ્યા હતા? તો વિમલ મંત્રીએ બનાવેલા હતા. કોણે? ભીમદેવ પહેલાને ભીમદેવ સોલંકીએ બનાવેલા છે. વિમલ દેવી. 8 નંબર, સૌથી વધુ ઉત્પાદન બટાકા બાજરી થાય છે કયા જિલ્લામાં? બનાસકાંઠા જિલ્લામાં થાય છે. 9 નંબર, બનાસ નદીનું પ્રાચીન નામ શું છે? પ્રણાસા છે. બનાસ નદીનું પ્રાચીન નામ પ્રણાસા છે. 10 નંબર, ગુજરાતમાં સૌથી વધુ તાપમાન ડીસામાં નોંધાય છે. સૌથી વધુ તાપમાન કયા જિલ્લામાં નોંધાય છે ગુજરાતમાં? તો ડીસામાં બનાસકાંઠામાં નોંધાય છે. 11 નંબર, ગુજરાતમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી બનાસ ડેરી બનાસકાંઠામાં આવેલી છે. 12 નંબર, મુખ્ય નદીઓ બનાસ, સરસ્વતી, શિશુ અને અર્જુન મુખ્ય તેમની નદીઓ છે. 13 નંબર, બનાસ જિલ્લાની સરહદ કે જિલ્લાની સરહદ પડશે છે? સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છ. સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છ તાલુકાઓ. મુખ્ય મથક બનાસકાંઠાનું મુખ્ય મથક કયું છે? પાલનપુર. ખાતે છે બનાસકાંઠાનું મુખ્ય મથક. ઘણી વખત સવાલ પૂછાઈ ગયેલો છે પાલનપુર. 15 નંબર, બનાસકાંઠાના મુખ્ય 14 તાલુકા છે ક્યાં ક્યાં? પાલનપુર, ધાનેરા, થરાદ, દાંતીવાડા, અમીરગઢ, દિયોદર, સુઈગામ, ભાદર, ડીસા, લાખણી, કાંકરેજ, દાતા, વડગામ અને ભાભર. આ 14 તાલુકા બનાસકાંઠા જિલ્લાના મુખ્ય 14 તાલુકા છે. તો કેવો લાગ્યો મિત્રો તમને અમારો વિડીયો? ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.